હેલો એવરીવન, આજે આપણે ચર્ચા કરીશું કે શું એવા ટિપ્સ છે જે ની રિપ્લેસમેન્ટ ઘૂંટણ બદલ્યા પછી તમારે ધ્યાન રાખવું જોઈએ. પહેલું છે લિમ્બ એલિવેશન, એટલે તમારો પગ કોશિકા ઉપર ઊંચો રાખો જેનાથી સોજો તમારો ના ચડે. મીન્સ રેગ્યુલર ફિઝિયોથેરાપી, રેગ્યુલર એક્સરસાઇઝ કરવી, ની બેન્ડિંગ, ક્વાડ્રિસેપ્સ ને હેમસ્ટ્રિંગના સ્ટ્રેન્થનિંગની બધી એક્સરસાઇઝ કરવી. આઈસ પેક, ઘૂંટણની આજુબાજુ જ્યાં તમારા ટાંકા આવ્યા છે એની આજુબાજુ બરફ ઘસો જેના થકી તમારો સોજો ઓછો થાય. નોર્મલ બેડ હાઇટ મીન્સ તમારી જે પલંગની જે હાઇટ છે એ નોર્મલ હોવી જોઈએ જેના થકી તમે ઉતરવામાં અને બેસવામાં ઇઝી ફીલ કરો. રેગ્યુલર મેડિકેશન્સ, ડૉક્ટરે જે તમને દવા આપેલી છે એને રેગ્યુલર તમારે લેવી. વોક વિથ વોકર, શરૂઆતના પીરિયડમાં ઇવન 10-15 ડેઝ ઓપરેશનના પછી તમારે વોકરના સપોર્ટથી ચાલવું જેના થકી તમે પડવાનું અનુભવ ના કરો અથવા પડો નહીં. ગુડ સ્લીપ વિયર, ગુડ સ્લીપ વિયર એટલે તમારો જે નાઇટ ડ્રેસ છે રાત્રે સૂતી વખતે ખાસ તો તમારો ફીલ સારો આવવો જોઈએ અને નરમ હોવો જોઈએ. ક્લીન એન્ડ ડ્રાય લિનન્સ, તમે જે પલંગ પર સૂતા છો એનું જે લિનન છે ચાદરની બધું ચોખ્ખું ને ડ્રાય હોવું જોઈએ. અને સારો ખોરાક લેવો, એના પછી તમારું રેગ્યુલર ફૂડ, રેગ્યુલર એક્સરસાઇઝ આ બધું કરવું. થેન્ક યુ.